નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આંશિક લોકડાઉન કયા જિલ્લાની અંદર લાગુ કરવામાં આવ્યું છે, તેની અંદર કઈ કઈ દુકાનો બંધ રહેશે, કેટલો સમય દુકાનો ખુલ્લી રહેશે, તેમજ હવે અનલોક 2 અત્યારે ચાલી રહ્યું છે, તેની અંદર હવે જે લોકડાઉન આવશે તે કેવું હશે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપી. આ તમામ માહિતી માટે વિડીયોને ખાસ તમે અંત સુધી જોશો તો આ તમામ માહિતી તમને મળી જશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે બેલ આઇકન પ્રેસ કરી ઓલ ઉપર ક્લિક કરજો. મિત્રો, તો ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરી. હવે જોઈએ તો વધતા જતા કેસને ધ્યાનમાં રાખીને ગુજરાતના ઘણા બધા જિલ્લામાં કલેક્ટર દ્વારા આંશિક લોકડાઉન નવા નિયમો સાથે લાગુ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, આપને ખબર છે અત્યારે અનલોક 2ની અંદર દિન પ્રતિદિન કોરોનાના કેસમાં વધારો થતો જઈ રહ્યો છે. ગુજરાતના કેસમાં અને ભારતના કેસમાં પણ વધારો થતો જઈ રહ્યો છે. અત્યારે 750ની આસપાસ ગુજરાતમાં દરરોજ કેસ આવે છે. ટેસ્ટિંગ સામે ઓછું કરે છે તો પણ કેસ એટલા બધા આવે છે. તેના પરિણામે ઘણા બધા જિલ્લાની અંદર કલેક્ટર દ્વારા આંશિક લોકડાઉન નવા નિયમ સાથે કરવામાં આવ્યું છે. તેની માહિતી તમને આપીશું. ઘણા બધા જિલ્લામાં અલગ અલગ એસોસિએશન દ્વારા પણ સ્વૈચ્છિક રીતે લોકડાઉન લાગુ કરવામાં આવી રહ્યું છે. રાજકોટ જિલ્લાની વાત કરી તો ચા પાનની દુકાનો 8 દિવસ માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. લારીવાળા અને અન્ય દુકાનો છે તેના પર માણસોએ ઊભા રહેવાની મનાઈ છે. પાર્સલ લઈ નીકળી જવાની સૂચના આપવામાં આવી રહી છે. એટલે રાજકોટની અંદર પણ થોડાક સમયની અંદર જ ઘણા બધા કેસીસની અંદર વધારો થઈ રહ્યો છે. તેના પરિણામે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ચા પાનની દુકાનો 8 દિવસ માટે બંધ રહેશે, તેમજ લારીવાળા અને અન્ય દુકાનો છે ત્યાં માણસોને ઊભા રહેવાની મનાઈ છે. જે કંઈ વસ્તુ લેવાની હોય પાર્સલ લઈને નીકળી જવાની સૂચના આપવામાં આવી છે. હવે અમદાવાદમાં પણ 14 એવા ઝોન છે જેને માઇક્રો કન્ટેનમેન્ટ ઝોન જાહેર કરવામાં આવ્યા છે, જેની અંદર ખાસ કોરોનાના કેસની અંદર વધારો થઈ રહ્યો છે તેવા 14 ઝોન જાહેર કરવામાં આવ્યા છે. તેની અંદર પણ લોકડાઉન લાગુ કરવામાં આવેલ છે. સુરતમાં વરાછા એ અને વરાછા બી અને કતાર ગામ સાથે 160 જેટલા વિસ્તારને હોટસ્પોટ જાહેર કરવામાં આવેલ છે. મિત્રો, આપને ખબર છે સુરતની અંદર પણ કેસીસની અંદર બહુ જ મોટો ઉછાળો જોવામાં આવેલ છે. એના પરિણામે વરાછા એ, વરાછા બી અને કતાર ગામ સાથે 160 જેટલા વિસ્તાર છે જેને હોટસ્પોટ જાહેર કરવામાં આવ્યા છે. આ વિસ્તારની અંદર પણ ઘણા બધા નિયમ લાગુ કરવામાં આવેલા છે, તેની પણ આપણે વાત કરીશું. અનલોક 2માં વધુ છૂટછાટ મળતા કોરોનાનું સંક્રમણ છે તે ઘણું ઝડપથી ફેલાઈ રહ્યું છે. હવે સરકાર સંપૂર્ણ લોકડાઉન લાગુ કરવાના મૂડમાં નથી, ત્યારે અલગ અલગ જિલ્લાની પરિસ્થિતિ મુજબ કલેક્ટર દ્વારા તેમજ એસોસિએશન દ્વારા દુકાનો તેમજ ધંધા રોજગારના સ્થળોને ખુલવાનો સમય અને બંધ કરવાના સમયમાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. મિત્રો, સરકારે તો 9 વાગ્યા સુધી ધંધાને છૂટ આપેલી છે, પરંતુ કેસીસમાં વધારો થતાં સરકાર તો હવે સંપૂર્ણ લોકડાઉન લાગુ કરવાના મૂડમાં નથી, ત્યારે અલગ અલગ જિલ્લાની પરિસ્થિતિ મુજબ કલેક્ટર દ્વારા તેમજ અલગ અલગ એસોસિએશન છે તેના દ્વારા ધંધા રોજગારના સ્થળોને ખુલવાનો સમય અને બંધ કરવાનો સમય નક્કી કરવામાં આવી ગયો છે. જોઈએ તો સુરતમાં સ્ટેશનરીની દુકાનો છે તે 9 થી 5ના સમયમાં ખુલ્લી રાખવામાં આવશે. બિલ્ડિંગ મટીરિયલ્સની દુકાનો છે તે 4 વાગ્યા સુધી ખુલ્લી રાખવામાં આવશે. મશીન ટૂલ્સ હાર્ડવેરની દુકાનો છે તે 6 વાગ્યા સુધી ખુલ્લી રહેશે. સિરામિકની દુકાનો, ઇલેક્ટ્રિક દુકાનો છે તે સાંજે 5 વાગ્યા સુધી ખુલ્લી રહેશે. અને હોલસેલ FMCG બપોરે 3 વાગ્યા સુધી ખુલ્લી રહેશે. એટલે સુરતની અંદર આ રીતે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ટૂંકમાં સાંજે 5 થી 6 વાગ્યા સુધીમાં તમામ દુકાનો બંધ કરી દેવામાં આવશે. આ રીતે અલગ અલગ કેટેગરી વાઇઝ આંશિક લોકડાઉન સુરતની અંદર લાગુ કરવામાં આવી રહ્યું છે. હવે જામનગરમાં પણ વધી રહેલ કેસને કારણે ધી સીડ્સ એન્ડ ગ્રેઇન મર્ચન્ટ એસોસિએશન દ્વારા બપોર પછી લોકડાઉન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે આગળ આપણે મોરબીનો વાત કરીએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મોરબી ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આ એક લેટર પેડની અંદર પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે મોરબીની જનતાને જાહેર અપીલ. મોરબી જિલ્લાના વેપાર ઉદ્યોગના પ્રતિનિધિઓને કોરોનાની હાલની પરિસ્થિતિના અનુસંધાને મોરબી અને સમગ્ર ગુજરાતમાં કોરોનાના કેસ દિવસે દિવસે વધતા જાય છે. હાલની પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લઈ વેપાર ઉદ્યોગનો સમય સવારે 8 થી સાંજના 5 વાગ્યા સુધીનો
સ્વૈચ્છિક રીતે મોરબીની પ્રજાના હિતમાં નિર્ણય કરવા મોરબીના દરેક એસોસિએશન અને સભ્યોને સ્વૈચ્છિક રીતે અમલ કરવા મોરબી ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીઝ વતી હાર્દિક અપીલ કરવામાં આવે છે। આ નિયમ છે તે આવતીકાલે 9/7/2020 ગુરુવારથી અમલ કરવા આપ સર્વેને અપીલ કરવામાં આવે છે। એટલે મિત્રો આ રીતે અલગ અલગ શહેરની અંદર અલગ અલગ એસોસિએશન દ્વારા આ રીતે આંશિક લોકડાઉન પાડવામાં આવે છે। તેવી જ રીતે મોરબીની બાજુમાં રવાપરના વિસ્તારની વાત કરી તો તેની અંદર પણ બપોરે 3 વાગ્યે તમામ દુકાનો બંધ કરવાની સરપંચ દ્વારા અપીલ કરવામાં આવેલી છે। મિત્રો જો આ રીતે તમારા ગામ અથવા તો શહેરની અંદર કોઈ નાના શહેરમાં રહેતા હોય, ગામમાં રહેતા હોય, આ રીતે આંશિક લોકડાઉન લાગુ કરવામાં આવેલ હોય તો તમે પણ નીચે કોમેન્ટ કરીને જણાવજો, જેથી દરેક મિત્રને ખબર પડે કે કયા જિલ્લાની અંદર કેટલું આંશિક લોકડાઉન લાગુ કરવામાં આવેલ છે। આના આધારે આપણે એક અલગથી વિડીયો બનાવી માહિતી આપીશું કે કયા જિલ્લાની અંદર કયા શહેરની અંદર કેટલો સમય માટે આંશિક લોકડાઉન કરવામાં આવેલ છે। મિત્રો તો આંશિક લોકડાઉનને લઈને જે આ લેટેસ્ટ માહિતી હતી તે તમને આપી છે। જો આ વિડીયો ગમ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક કરજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।